તો કેટલી ગોમી છે. ઓ મમ્મી મારી નોકરી લાગી ગઈ. સરસ લ્યો. હાલ હવે તું આવી જ ગઈશ ને તો એક રૂમમાં પોતો મારી દેવું, બીજા કામ કરવા માંડું. હાલે. ઓ મમ્મી હું ના ઘરના કામ તે સાંભળ્યું નહીં, મને નોકરી મળી ગઈ. નોકરી જોબ, કોર્પોરેટ જોબ. મને હવે નાના નાના કામ તારે નહીં કહેવાના. હું મને મારા લેવલના કામ કે. અચ્છા બેટા તારા લેવલના કામ એમને. હા હા મમ્મી હવે નાના નાના કામ નહીં. તો એક કામ કર ને, લાઈટ નું બિલ ભરતી આવ, ગેસ નું બિલ ભરતી આવ, આખા અઠવાડિયાનું શાકભાજી ને ફ્રૂટ લેતી આવ ને આખા મહિનાનું કરિયાણું લેતી જાવશે. તાર પપ્પાને ફોન કરીને કહી દઉં કે શિવાની નોકરી લાગી ગઈ ને તો હવે ત્યાં બધું ઈ જ જોઈ લેશે. મમ્મી જે કઈ બીજા કામ હોય તો મને કહી દેજે. કપડા ધોવાના છે ને વાસણ ઉટકવાના બાકી છે ને ઈ કરી જ નાખું છું ને. મારા ઘસી સાફ કરવાની છે બધું ધોઈ નાખીશ. પોતા તમને પેલા. અરે બેટા આ કામ નો કરો, તારા લેવલના કામ થોડા છે. મમ્મી 7,000 રૂપિયા તો પગાર છે ને તો 25,000 નો તો ખર્ચો કરાવ બસ. હા પાપા કી પેરી નવી નવી નોકરી લાગીને પાછી તો કે મારા લેવલના કામ.